हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું મગની છૂટી દાળ, જેના માટે અહીંયા મેં 1 કપ મગની દાળ લીધી છે। આ મગની પીળી દાળ, જેને મોગર દાળ પણ કહે છે। મગની દાળ બનાવવા માટે પલાળવી ખાસ જરૂરી છે। મગની દાળ પલાળશો એટલે મગની દાળની ક્વોન્ટિટી ડબલ થઈ જશે। તો અહીંયા 1 કપ મગની દાળ મેં 4 થી 5 કલાક પહેલાં પલાળી રાખેલી। તમે જોઈ શકો છો કે હાથમાં લેતા તરત જ દાણો કટ થઈ જાય છે। આ રીતે પલળેલી દાળ હશે તો દાળને બફાતા બિલકુલ વાર નહીં લાગે। તો દાળ એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી બને એના માટે અહીંયા મેં એની સાથે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધેલું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે, એક ટમેટું બારીક ચોપ કરીને લીધેલું છે અને બાકીના સૂકા મસાલા તો ખરા જ। તો ચાલો સ્વાદિષ્ટ મગની દાળ બનાવીએ। તો શાક બનાવવા માટે કડાઈમાં તેલ મૂકશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ નાખશું। રાઈ થોડી ફૂટે એટલે અડધી ચમચી જીરું નાખશું। અત્યારે કેરીની સિઝન ચાલે છે તો કેરીના રસ સાથે મગની દાળ બહુ જ સરસ લાગે છે। તમે શ્રીખંડ સાથે પણ આ દાળ બનાવી શકો છો। તમે જોયું હશે કે લગ્ન પ્રસંગમાં શ્રીખંડ અને કેરીના રસ સાથે મગની છૂટી દાળ હોય છે। આપણે એ જ ટેસ્ટની અને એ જ સ્વાદની આપણે મગની છૂટી દાળ બનાવશું। રાઈ અને જીરું કકડી ગયા છે, અડધી ચમચી જેટલી હિંગ નાખશું। બારીક સમારેલી ડુંગળી છે તેલમાં નાખી દઈશું। ગેસની ફ્લેમ ધીમી રાખી અને તે ડુંગળી સાતડી લેશું। જો તમે ડુંગળી ના ખાતા હોય તો આ ટાઈમે ડુંગળી સ્કીપ કરી શકો છો। તો થોડી વારમાં જ આપણી ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે। તો બારીક સમારીને રાખેલું કેપ્સિકમ ડુંગળી સાથે નાખી દઈશું। આજની મગની દાળ એકદમ નવા સ્વાદ સાથે થશે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર આખો વિડીયો જોજો। અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। આપણી કાઠિયાવાડી ચેનલમાં અનેક પ્રકારની રેસીપી આપણે બનાવતા રહીએ છીએ। અને ફ્રેન્ડ્સ, આ વીક તો આપણે અથાણા વીક તરીકે કરેલું અને અથાણા બધાને ખૂબ જ પસંદ આવેલા અને અથાણાના ઓર્ડર પણ ખૂબ જ આવેલા છે। તમે પણ અથાણાના વિડીયો જોજો અને જો તમને વિડીયો પસંદ આવે અને તમારે અથાણા ઓર્ડર કરવા હોય તો ઓર્ડર કરી શકો છો। વોટ્સએપ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે। તો થોડી વારમાં જ આપણું કેપ્સિકમ પણ સરસ સંતળાઈ ગયું છે। તો બારીક સમારેલ રાખેલું ટમેટું પણ મિક્સ કરી દેશું અને 8 થી 10 મીઠા લીમડાના પાન નાખશું। મીઠા લીમડાના પાનથી આ દાળમાં ખૂબ જ સરસ સ્વાદ આવશે। બધું મિક્સ કરી લીધું છે। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે। હવે મસાલા કરી લેશું। અહીંયા મેં 1 ચમચી લસણવાળી ચટણી લીધેલી છે, તો લસણવાળી ચટણી નાખી દઈશું। લસણવાળી ચટણીનો વિડીયો પણ તમારી સાથે શેર કરેલો છે। આ લસણવાળી ચટણી તેલમાં કકડાવેલી છે એટલે આપણે તેલમાં નાખવી જરૂરી નથી, પણ જો તમે કાચી લસણની ચટણી બનાવેલી હોય તો તેલમાં ડુંગળી સાથે સાંતળી લેવાની। તો લસણની ચટણી આપણે ડુંગળી કેપ્સિકમ સાથે મિક્સ કરી લેશું। બાકીના મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। આપણે લસણની ચટણીમાં પણ લાલ મરચું પાવડર હોવાથી અત્યારે મેં અડધી ચમચી જ લાલ મરચું પાવડર નાખેલો છે। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો લીધેલો છે। બધું જ મિક્સ કરી લેશું। તો થોડી વારમાં જ તમે જોઈ શકો છો આપણા કેપ્સિકમ અને ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને મસાલા સાથે સરસ મિક્સ થઈ ગઈ છે અને તેલ પણ અલગ પડવા માંડ્યું છે। તો પલાળીને રાખેલી મગની દાળ ડુંગળી ટમેટા સાથે મિક્સ કરી દઈશું। પલાળેલી મગની દાળના પાણીમાં વાસ આવતી હોય છે એટલે મગની દાળનું પાણી એક વખત કાઢી અને ધોઈ અને પછી જ મગની દાળ ઉપયોગમાં લેવાની। હવે મગની દાળને મસાલા સાથે મિક્સ કરી દઈશું। મગની દાળ આપણે મસાલા સાથે મિક્સ કરી દીધી છે, પણ પાણી નાખવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની। મગની દાળને મસાલા સાથે એકદમ સરસ સાંતળી લેવાની છે, પછી જ પાણી નાખશું। તો એકાદી મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી મગની દાળ મસાલા સાથે એકદમ સરસ સંતળાઈ જાય। તો એકાદી મિનિટમાં જ તમે જોઈ શકો છો કે મગની દાળ મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે। મગની દાળ મસાલા સાથે મિક્સ કરી લીધા પછી પાણી નાખશું। તો અહીંયા હું 1 કપ જેટલું પાણી નાખું છું। આપણે 1 કપ દાળ પલાળેલી તો 1 કપ પાણી નાખું છું। તમારે દાળમાં રસો વધારે કરવો હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારી શકો છો।
પાણી નાખ્યા પછી દાળને એક વખત આ રીતે સરસ મિક્સ કરી લેવાની અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને દાળને ચોળવવાની છે. તો ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું. દાળ વચ્ચે એક વખત ઉપર નીચે કરી લેશું. આ રીતે વચ્ચે ચમચો ફેરવવાથી દાળ બધી બાજુ સરસ બફાઈ જશે. દાળ ચેક કરી લઈએ. હજી દાળ થોડી કાચી લાગે છે તો હજી આપણે થોડી વાર રહેવા દેશું. થોડી વાર પછી દાળ ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે દાળમાં રહેલું બધું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને દાળ એકદમ સરસ છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે. દાળ ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે દાળનો દાણો એકદમ સરસ મેશ થઈ જાય, મીન્સ કે આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. તો દાળને ચટપટો સ્વાદ આપવા માટે એક લીંબુનો રસ નાખશું અને એક ચમચી ખાંડ નાખશું. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ આ દાળ થોડી ચટપટી હશે તો વધારે સ્વાદિષ્ટ લાગશે. મિક્સ કરી લેશું. થોડી કોથમરી નાખશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો દાળને પડવાળી રોટલી અને રસ સાથે સર્વ કરશું. કોથમરી નાખી ગાર્નિશ કરશું. તો તૈયાર છે મગની છૂટી દાળ કેરીના રસ અને પડવાળી રોટલી સાથે. અને કેરીના રસ સાથે ખાવા માટે સ્પેશિયલ આપણે ગુંદા કેરીનું અથાણું બનાવેલું. તો ગુંદા કેરીનું અથાણું જો તમારે ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો તમને વોટ્સએપ નંબર આપેલા છે, તો ત્યાં જઈ અને તમે કોલ કરી શકો છો. તો આપણે ગુંદા કેરીનું અથાણું તમારા ઘર સુધી પહોંચાડી દઈશું. તો તૈયાર છે મગની છૂટી દાળ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આ કેરીના રસ સાથે ખવાતી સ્પેશિયલ રીતે બનેલી મગની છૂટી દાળની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.